હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે પ્રકરણ નંબર 3 નો પ્રથમ લેક્ચરની શરૂઆત કરીશું. આપણને વિદ્યુત પ્રવાહ વિશે વિદ્યાર્થી મિત્રો ખ્યાલ હતો કે વિદ્યુત પ્રવાહ I બરાબર ડેલ્ટા Q બાય ડેલ્ટા T. તેનો SI એકમ કહીએ તો સૂત્ર ઉપરથી કહી શકીએ કુલમ પ્રતિ સેકન્ડ, અથવા તો એમ કહીએ કે એમ્પિયર, અથવા તો તેનું પારિમાણિક સૂત્ર કહીએ તો M0 L0 T0 A1. અને સૂત્ર ઉપરથી Q ના સંદર્ભમાં વિદ્યુતભારના સંદર્ભમાં તેનું પારિમાણિક સૂત્ર કહીએ તો M0 L0 T-1 Q1 એવું એનું પારિમાણિક સૂત્ર. Q ની જગ્યાએ આપણે કુલમનો C પણ લઈ શકીએ છીએ. તેવું તેનું પારિમાણિક સૂત્ર છે. તેની આપણને પ્રકરણ નંબર 3 ની શરૂઆતની પ્રસ્તાવનાની અંદર વાત કરેલી છે. આજે આપણે જોઈશું ઓહમનો નિયમ. જ્યોર્જ સિમન્સ ઓહમે 1828 ની અંદર આ નિયમ આપ્યો હતો અને સાબિત કર્યો હતો. તો તેની આપણે ચર્ચા કરીએ કે નિયમ કંઈક એવો છે કે નિશ્ચિત ભૌતિક પરિસ્થિતિની અંદર રાખેલ વાહક તારમાંથી જો વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો તારના બે છેડા વચ્ચે ઉદ્ભવતો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ તેમાંથી પસાર કરતા વિદ્યુત પ્રવાહના સમપ્રમાણમાં હોય છે. આની સાદી રચનાની આપણે ચર્ચા કરીએ. સાદી રચના આપણે આવી રીતે વિચારી શકીએ કે આપણે એક અહીંયા વાહક તાર રાખેલો છે. આ વાહક તાર છે, તેને પાવર સપ્લાય વડે હું કંઈક જોડી દઉં છું કે અંદરથી કંઈક પ્રવાહ પસાર થઈ શકે. આ પાવર સપ્લાય નું કહું કે V, અને તેના કારણે પસાર થતો પ્રવાહ છે I છે. ધનમાંથી જઈને ઋણમાં આવે તો આવી રીતે રચના આપણે વિચારી શકીએ. તો નિશ્ચિત ભૌતિક પરિસ્થિતિમાં રાખેલ વાહક તારમાંથી પસાર થતો પ્રવાહ વિદ્યુત પ્રવાહ પસાર કરતા તે તારના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ તેમાંથી પસાર કરતા પ્રવાહના સમપ્રમાણમાં હોય છે. તો એ કથન ઉપરથી આપણે કહી શકીએ કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવતનો આધાર તેના પ્રવાહ ઉપર રહેલો છે, એટલે કે V ચલે છે I. તો આપણે એમ પણ કહી શકીએ કે V બરાબર RI, જ્યાં R એ સમપ્રમાણતાનો અચળાંક છે, જેને આપણે અવરોધ અવધિ તરીકે લઈશું કે આને શું કહીશું R બરાબર અવરોધ. તો ચલની નિશાની દૂર કરીએ અચળાંક આવે અને સમપ્રમાણતાનો અચળાંક પણ કહીએ કે, અથવા તો આપણે અત્યારે અવરોધ કહીશું. તો આપણે R ના સૂત્રનો કરતા કરીએ તો R બરાબર V by I. આનો આપણે ઓહમ નામના વૈજ્ઞાનિક ઉપરથીનો એકમ છે SI એકમની વાત કરીએ તો SI એકમ એક ઓહમ છે. આ સૂત્ર ઉપરથી વાત કરીએ તો સૂત્ર ઉપરથીનો બીજો એકમ મળે એ વોલ્ટ પ્રતિ એમ્પિયર પણ મળે છે. તેના પારિમાણિક સૂત્રની વાત કરીએ કે પારિમાણિક શું, તો તેનું પારિમાણિક સૂત્ર આપણે જોઈ શકીએ. વિદ્યુત સ્થિતિમાનનું પારિમાણિક સૂત્ર આપણને ખ્યાલ હોવો જોઈએ કે M1 L2 T કેટલા આવશે T -3 A1 આ વિદ્યુત સ્થિતિમાનનું પારિમાણિક સૂત્ર છે. એમ્પિયર એટલે કે પ્રવાહનું પારિમાણિક સૂત્ર A1. સાદુરૂપ આપીએ તો આપણને M1 L2 T-3 A-2 આવું કંઈક અવરોધનું પારિમાણિક સૂત્ર પણ પ્રાપ્ત થાય છે. ઓહમના નિયમની મદદથી વાહક તારનો અજ્ઞાત અવરોધ જાણી શકીએ છીએ. તેની માટે આ નિયમનો ઉપયોગ કરવામાં આવે છે. આનો પ્રથમ પ્રેક્ટિકલ ધોરણ 12 ની અંદર સૌથી પહેલો પ્રેક્ટિકલ ઓહમનો નિયમ છે. તેનો પરિપથ આપણે જોઈએ. આ આપણી મનની વિચારેલી રચના છે. હકીકતની અંદર તેનો પરિપથ કેવો હોય છે તેની આપણે ચર્ચા કરીએ કે સૌપ્રથમ શરૂઆત તો બેટરીથી થશે કે બેટરીમાંથી વોલ્ટમીટર, આ ડીસી હોય છે, ડીસી વોલ્ટમીટર રાખવામાં આવે છે. ત્યારબાદ અજ્ઞાત અવરોધ અથવા તો એમ કહી શકીએ કે વાહક તાર એક કળ આ તારને સીધો આની સાથે રિયોસ્ટેટ સાથે જોડવામાં આવે છે અને તારને સમાંતર મિલી એમ્પિયર રાખવામાં આવે છે. તારને સમાંતર અજ્ઞાત અવરોધ છે, અજ્ઞાત તાર છે, તેની સમાંતર મિલી એમ્પિયર જોડાણ કરવામાં આવે છે. હવે આને આપણે કહીએ કે પાવર સપ્લાય V જેટલો છે. કળને આપણે K વડે દર્શાવીએ કે કળ K છે અને આ મિલી એમ્પિયર છે તે પણ કેવું હશે DC હશે. આ તાર વચ્ચેનો આપણે અજ્ઞાત અવરોધ મેળવવો છે. તો કેવી રીતના મેળવી શકીએ? તો સૌપ્રથમ
વોલ્ટમીટર ની અંદર અમુક વોલ્ટેજ એટલે કે આપણી પાસે આ જે બેટરી હશે તેની અંદર અમુક વોલ્ટેજ આપણે 2006 રેગ્યુલેટેડ બેટરી લેવાની હોય તો રેગ્યુલેટેડ બેટરી ની અંદર આપણે કોઈ પણ વોલ્ટેજ ફિક્સ કરી દઈશું કે 4 અથવા તો 6 વોલ્ટેજ આપણે ફિક્સ કરી દીધા એ ફિક્સ વોલ્ટેજ કરી દીધા બાદ હવે રિયોસ્ટેટ ની મદદથી વોલ્ટમીટર ની અંદર એવો કંઈક નિશ્ચિત આંકડો લેવાનો તો એનો કોષ્ટક આપણે જોઈ લઈએ કોષ્ટક કંઈક આવો બનશે વોલ્ટેજ એનો પ્રવાહ આ મિલીમાં છે મિલી એમ્પિયરના ક્રમનો અને અહીં આપણે પ્રવાહ કહી શકીએ I બરાબર એમ્પિયરના ક્રમનો અને આપણે ઓહમના નિયમના સમીકરણ ઉપરથીનો અવરોધ લખી લઈશું કે R બરાબર V by I તો આવું એનું એક કોષ્ટક હોય છે તો શરૂઆત ક્યાંથી કરવાની છે પ્રેક્ટિકલની શરૂઆતની અંદર આપણે રિયોસ્ટેટની મદદથી એવા વોલ્ટેજ ફિક્સ કરવાના વોલ્ટમીટરની અંદર ધારો કે 0.2 વોલ્ટેજ આપણે કહીએ કે 0.2 વોલ્ટેજ ફિક્સ કરી વોલ્ટમીટર ત્યારે આપણે વિદ્યુત પ્રવાહ જે મિલી એમ્પિયરના ક્રમનો છે તે પ્રવાહ આપણે આની અંદર રેગ્યુલેટરની અંદર જોવાનું કે મિલી એમ્પિયર કેટલા દેખાડે છે ધારો કે આપણે કહીએ કે 3 મિલી એમ્પિયર દેખાડે છે તો આપણે આને લખી શકીએ કે 3 ગુણ્યા 10 ની માઈનસ 3 કેમાં થઈ જશે એમ્પિયર ની અંદર કન્વર્ટ થઈ જશે અને તેના ઉપરથી આપણે તેનો અવરોધ R બરાબર આ સૂત્ર મૂકીને ફાઇન્ડ કરી શકશું આવી રીતના રિયોસ્ટેટની મદદથી ઓછામાં ઓછા 4 થી 5 રીડિંગ લેતા આપણને અવરોધ 4 થી 5 મળશે તેની આપણે સરેરાશ કે R સરેરાશ બરાબર R1 R2 આપણે જેટલા રીડિંગ લીધા હોય એટલા અને એના ભાગ્યા ધારો કે આપણે 5 રીડિંગ લીધા હોય તો ભાગ્યા 5 એના ઉપરથી આપણને પરિણામી અવરોધ મળશે આ આપણી પ્રેક્ટિકલ રીત હવે આને આપણે ગ્રાફ ઉપરથી પણ સમજી શકીએ કે આપણે ગ્રાફ દર્શાવ્યો હોય વોલ્ટેજ વર્સિસ પ્રવાહ અથવા તો પ્રવાહ વર્સિસ વોલ્ટેજ જે કે દર્શાવીએ આપણી રીતે દર્શાવી શકીએ છીએ આપણે જોઈએ કે પ્રવાહ વર્સિસ વોલ્ટેજ આ ગ્રાફની મદદથી કે વોલ્ટમીટરના અહીંયા એક ક્રમ આપી દઈશું x ઉપર એવી રીતના મિલી એમ્પિયરના એક ક્રમ આપી દઈશું પછી 0.2 છે તો 0.2 ક્યાં આવતું છે અહીંયા એક આવતું છે એવી રીતના અહીંયા બિંદુ મળતું છે એવી રીતના 5 બિંદુ મળે અને તેને આપણે જોડીએ તો સુરેખ ગ્રાફ મળશે કે પ્રવાહ વર્સિસ વોલ્ટેજનો ગ્રાફ કેવો હશે સુરેખ હશે એટલે આની ઉપરથી આપણે કહી શકીએ કે ઓહમના નિયમની અંદર હંમેશા વિદ્યુત શ્રીમાન વર્સિસ પ્રવાહ એટલે કે I વર્સિસ V અથવા તો V વર્સિસ I નો ગ્રાફ કેવો હોય છે સુરેખ હોય છે અને આ ઢાળનું મૂલ્ય આપણને અવરોધ આપશે એટલે કે I વર્સિસ V આપણે લીધું હોય I વર્સિસ V તો આપણને 1/R મળે અને R બરાબર આપણે કહી શકીએ કે V by I તો આપણે આ રીતનાનો અવરોધ ગ્રાફ ઉપરથી પણ ફાઇન્ડ કરી શકીએ છીએ આ અવરોધ ફાઇન્ડ કર્યા બાદ આપણે પ્રેક્ટિકલની અંદર શું કરવાનું છે કે પ્રેક્ટિકલની અંદર આપણને જે તાર આપ્યો છે તેની લંબાઈ આપી દીધી છે ધારો કે આ તારની લંબાઈ 50 સેન્ટીમીટર આપી છે તો પરીક્ષાની અંદર જે પ્રેક્ટિકલ પૂછાય છે તેની અંદર પ્રતિ સેન્ટીમીટર દીઠ અવરોધ પૂછાય છે તો આપણને જે અહીંયા અવરોધ મળશે એ 50 સેન્ટીમીટરના તાર માટે મળતો હશે તો એના ઉપરથી આપણે ત્રિરાશી લખવી પડે કે 50 સેન્ટીમીટરે આપણે કહીએ કે ધારો કે 5 ઓહમ અવરોધ મળ્યો 5 ઓહમ અવરોધ તો 1 સેન્ટીમીટરે કેટલો હશે તે આપણે ફાઇન્ડ કરવું જોઈએ કે 1 સેન્ટીમીટરે કેટલો તો 5 ગુણ્યા 1 ભાગ્યા 50 તો આપણે કહી શકીએ કે 1/10 એટલે કે 0.1 ઓહમ કે પ્રતિ સેન્ટીમીટર દીઠ 0.1 ઓહમ જેટલો અવરોધ આપણને મળ્યો હશે તો ઓહમના નિયમ પરથી કોઈ પણ તાર કોઈ પણ વાહકતા હોય તેની માટેનો અવરોધ આપણે ફાઇન્ડ કરી શકીએ છીએ પરીક્ષાની અંદર 2 માર્કની અંદર પૂછાયેલા પ્રશ્નો છે તથા આના MCQ પણ પૂછાયેલા છે આ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ નેક્સ્ટ લેક્ચરની અંદર ઓહમના નિયમની મર્યાદા વાહકતા અને ઊર્જા ઘનતાના વિશે આપણે ચર્ચા કરીશું જો તમને મારો વિડિયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો આભાર ધન્યવાદ